બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના અમીનપુર ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો 12 વિજ્ઞાન મેળો યોજાયો. પ્રાંતિજના અમીનપુર ખાતે આવેલ અમીનપુર પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો 12 વિજ્ઞાન મેળો યોજાયો હતો. તો બાળકો દ્વારા જુદી જુદી જાતના પ્રયોગો, વિજ્ઞાનની પ્રતિકૃતિઓ વગેરેનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. તો બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને તેમનામાં રહેલ જ્ઞાનને બહાર લાવવા માટે 12 વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિખિલભાઈ પટેલ ઉપસ્થિત રહી બાળકોને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત પૂરું પાડ્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક સંઘના પ્રમુખ ગિરીશભાઈ પટેલ, અમીનપુર સરપંચ, પ્રાંતિજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મંત્રી, સહમંત્રી, પ્રાંતિજ તાલુકા મંડળના ચેરમેન, પ્રાંતિજ બીઆરસી એસએમસી કમિટી સભ્યો, બીઆરસી શૈલેષભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમનું સફળ સંચાલન અમીનપુર શાળાના શિક્ષક કેતનભાઈ રાઠોડ તથા સીઆરસી વદરાડ રાકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જીવ રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ. પ્રાંતિજ તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અહીં અમીનપુર પ્રાથમિક શાળામાં યોજાયું. કુલે 12 જૂથ છે. 12 જૂથની 5-5 કૃતિઓ એટલે 60 કૃતિઓ અહીંયા રજૂ થઈ. એમાંથી 5 વિભાગની 5 કૃતિઓ જિલ્લા કક્ષાએ એમ કે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અહીંથી જે નંબર આવશે એ કૃતિઓ ત્યાં આગળ શ્રેષ્ઠ કૃતિઓને ત્યાં આગળ પસંદ કરી અને ત્યાં જે જિલ્લા કક્ષાનું જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન હોય છે તેમાં રજૂ કરવામાં આવશે.